નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ ઇન્સ્ટન્ટ ઢોસા ચટણી, જેના માટેની આપણે તૈયારી કરી લઈએ। સૌપ્રથમ એક મિક્સર જારમાં આપણે 1 કપ જેટલો રવો એડ કરશું। ત્યારબાદ આપણે 1 કપના ચોથા ભાગ જેટલો આપણે ચણાનો લોટ છે એને એડ કરી દઈએ। બંનેને સરસ રીતે આપણે પીસી લેવાનું છે। એક પાવડર ફોર્મ બનાવવાનું છે। રવો આપણો પીસાઈ ગયો છે, તમે જોઈ શકો છો પાવડર ફોર્મમાં થઈ ગયું છે। ત્યારબાદ આપણે એની અંદર અહીં અડધો કપ જેટલું એડ કરશું અને એ જ કપના માપનું પાણી એડ કરશું। દહીંને પણ સરસ રીતે લોટમાં મિક્સ થઈ જાય તે માટે આપણે એને પીસી લેશું, એટલે આપણું બેટર બનીને રેડી થઈ જાય। સરસ રીતે આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે। બેટરને આપણે રેસ્ટ આપશું, ત્યાં સુધી આપણે ચટણીનો વઘાર કરી લઈએ। એક વાસણમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરેલું છે, તેની અંદર 1 ટેબલસ્પૂન જેટલી રાઈ, 1 ટેબલસ્પૂન જેટલું જીરું, ચણાની દાળ છે એને એડ કરશું। મેં 2 થી 3 ટેબલસ્પૂન જેટલી લીધેલી છે। સરસ રીતે તેનો વઘાર થઈ જાય ત્યારબાદ આપણે ડુંગળી ચોપ કરેલી છે એને એડ કરી દઈશું। ડુંગળી બાદ ટમેટા છે એને પણ એડ કરી દેવાના છે। આપણે એની ચટણી બનાવવાની છે, એટલે આપણે એને વઘારમાં જાજી વાર રાખવાના નથી। ત્યારબાદ લસણ કરી છે 5 થી 7 એને એડ કરેલી છે, અને આદુના ટુકડા છે 2 નાના એને પણ એડ કરેલા છે। મસાલાને સરસ રીતે આપણે તેલમાં મિક્સ કરી લેવાનું છે। મિક્સ થઈ જાય એટલે આપણે એમાં ગરમ પાણીમાં મેં લાલ મરચાં પલાળેલા હતા એ એડ કરું છું, જેથી કરીને ચટણીનો ટેસ્ટ સરસ આવે। લાલ મરચાં એડ કર્યા બાદ આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરશું। મીઠું છે મસાલાના ભાગનું જ એડ કરવાનું છે। મીઠાને સરસ રીતે મિક્સ કરી દઈશું અને આપણે એને 2 મિનિટ માટે થવા દઈશું। આપણે જાજુ એને કૂક કરવાનું નથી। ઢાંકણ ઢાંકીને 2 મિનિટ કૂક કરવા દેશું। 2 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈએ આપણો વઘાર થઈ ગયો છે। હવે આપણે એની અંદર આખા ધાણા છે એડ કરેલા છે। 2 ટેબલસ્પૂન જેટલા ધાણા હતા, આખા ધાણા છે। સરસ રીતે મસાલા કૂક થઈ જાય ત્યારબાદ આપણે રેગ્યુલર મસાલા છે એડ કરશું। અહીંયા તમે માત્ર ને માત્ર લાલ મરચુંનો પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો। મેં અહીંયા 3 મસાલા એડ કરેલા છે। મસાલા મિક્સ થઈ જાય સરસ રીતે એ રીતે આપણે એને ફેરવી લેશું। હવે આપણે મસાલાને ઠંડુ થવા દેશું। ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે મિક્સરમાં આને પીસવાનું છે। સરસ રીતે ચટણીનો વઘાર થઈ ગયો છે। ત્યારબાદ આપણે જોઈ લઈએ આપણું બેટર છે એ પણ સરસ રીતે સેટ થઈ ગયું છે। થોડું થીક લાગે છે એટલે પાણી એડ કરશું। અહીંયા કોઈ આથો આપેલો નથી, માત્ર ને માત્ર મિક્સરમાં પીસેલું જ હતું। અડધા કપથી ઓછું પાણી એડ કરેલું છે। બેટરને સરસ રીતે પાણીમાં મિક્સ કરી લઈશું। અહીંયા આપણે કોઈ ફૂલ છોડાનો પણ ઉપયોગ કરવાનો નથી, તો પણ સરસ જ ઢોસા બને છે। મીઠું એડ કરશું સ્વાદ મુજબ। મીઠું એડ કર્યા બાદ આપણે સરસ રીતે આપણે એને એક જ દિશામાં આપણે એને ફેરવવાનું છે, એટલે જે અંદર આપણે લમ્સ ના રહે। જો કોઈ પણ ગાંઠા હોય તો તમે એને ચમચીની મદદથી સેટ કરી શકો છો। એક જ દિશામાં 1 થી 2 મિનિટ માટે આપણે ફેરવશું, જેથી કરીને આપણું બેટર છે સરસ રીતે ફૂલી જાય। બેટરને સાઈડમાં રાખીને આપણે ચટણી બનાવી લેશું। જે વઘાર કરેલો હતો એને આપણે મિક્સર જારમાં લઈ લીધું છે, હવે આપણે એને પીસી લેશું। આપણી ચટણી પીસાઈ ગઈ છે, હવે આપણે એને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ। અહીંયા કોઈ આપણે સાંભાર અને ચટણીનો ઉપયોગ વગર આપણે સાદી ચટણી
અને ઢોસાનો ઉપયોગ કરેલો છે, તો જે તમે ઘરે રહેલી વસ્તુમાંથી સરળતાથી બનાવી શકો છો. હવે આપણે તવો જોઈ લઈએ, તવો થઈ ગયો છે કે નહીં. વરાળની મદદથી તવો થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. અને તવા ઉપર કોઈ પણ જાતનું તેલ કે કંઈ લગાવવાનું નથી. બેટર પાથરી દઈએ. તમારે જે સાઈઝના ઢોસા બનાવવા હોય એ સાઈઝના તમે બેટર ઉમેરી શકો છો. ઢોસા છે જરાક બ્રાઉન થાય કિનારી ઉપર ત્યારે બાદ જ આપણે એને ફેરવવાના છે. આપણો ઢોસો બનીને રેડી થઈ ગયો છે. આપણે એને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. એવી જ રીતે આપણે અન્ય ઢોસા છે એને પણ બનાવી લઈએ. બજારમાં જાય એટલે આપણે પ્લેન ઢોસા મંગાવીએ છીએ ત્યારે અસલ રાઉન્ડ શેપમાં આપેલા હોય છે. આપણે એને એવી રીતે ટ્રાય કરશું. વચ્ચેથી કટ કરશું અને ગોળ ગોળ ફેરવતા જશું. ટોપી આકારનો ઢોસો બનીને રેડી થઈ જશે. હવે આપણે ઢોસાને સર્વ કરી લઈએ. અહીંયા ઢોસા અને ચટણી રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ઇન્સ્ટન્ટ બનાવેલા છે, તમે એકવાર જરૂરથી બનાવજો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.